नमस्ते विद्यार्थी मित्रों, धोरण छ मां काव्य पांच मेहनतनी मौसम। काव्यना कवि छे नाथालाल दवे। काव्यनो साहित्य प्रकार प्रकृति गीत। नाथालाल दवेनो जन्म 3 जून 1912 रोज भावनगर जिल्लाना भुवा गामे थयो हतो। तेमणे बीए एमए बीटी सुधी अभ्यास कर्यो અને શિક્ષણ ક્ષેત્રે કાર્ય કર્યું। તેઓ 1956 થી 1970 સુધી ગુજરાત રાજ્યના શિક્ષણ અધિકારીના પદ પર રહેલા। 25 ડિસેમ્બર 1995 રોજ તેમનું અવસાન થયું હતું। તેમણે કાલિંદી, જાહ્નવી, અનુરાગ, પિયાબીન, ઉપદ્રવ, મહેનતના ગીત, બુદાન યજ્ઞ, સોનાવરણી સીમ, હાલો ભેરુ ગામડે, મુખવાસ જેવી કવિતાની રચના કરી હતી। ઉડતો માનવી, મીઠી છે જિંદગી જેમનો વાર્તા સંગ્રહ હતો। તેમણે 20 કાવ્ય સંગ્રહો, 5 વાર્તા સંગ્રહો, 11 સંપાદનો આપ્યા હતા। મહેનતની મોસમ કાવ્યમાં કવિએ અનાજ લણવાની ઋતુને મહેનતની મોસમ કહી છે। વરસાદ પછી કુદરત શોળે કલાએ ખીલી ઉઠે છે એના વર્ણનો પ્રસ્તુત કાવ્યમાં જોવા મળે છે। વરસાદ સારો થાય અને પાક સારો ઉતરે તો શ્રમજીવીઓના જીવનમાં કેવો ઉલ્લાસ પ્રગટે છે તેનું સુંદર વર્ણન પ્રસ્તુત કાવ્યમાં રજૂ કરવામાં આવ્યું છે। કાવ્યનો ભાવાર્થ જોઈશું। સોનાવરણી સીમ અબની મેં હુલિયે કીધી મહેર રે ભાઈ મોસમ આવી મહેનતની। વરસાદે બધી બાજુ કૃપા કરી છે તેથી ધાન્ય પાકી જવાથી આખી સીમ સોના જેવા રંગવાળી બની ગઈ છે ભાઈ મહેનતની મોસમ આવી ગઈ છે। કવિ કહે છે, નદીઓના જળની તળિયા લોકોમાં લીલા લહેર રે, નદીમાં ચોખ્ખા પાણી વહી રહ્યા છે, લોકોમાં આનંદ આનંદ છવાઈ ગયો છે ભાઈ મહેનતની મોસમ આવી ગઈ છે। સોના જેવો મૂલ્યવાન બાજરો લહેરાય છે અને દૂધ જેવો ઉજળો કપાસ ઉગ્યો છે ભાઈ મહેનતની મોસમ આવી ગઈ છે। જુવાનના કણસલા લુમખા ભેર ઝૂમી રહ્યા છે અને ખેડૂતોના હૈયામાં આનંદ ઉલ્લાસ ભર્યો છે ભાઈ મહેનતની મોસમ આવી ગઈ છે। ઉપર ઉજળા આભમાં કુંજળિયું કિલ્લોલ કરે છે તેથી મહેનતની મોસમ આવી ગઈ છે એવું કવિ કહે છે। મીઠો મીઠો પવન વાઈ રહ્યો છે એમાં પાક હિલોડા લે છે ભાઈ મહેનતની મોસમ આવી ગઈ છે। આ પાકને લણવા માટે દાતરડા અને સાથે પાકને બાંધવા માટે પછડી લઈ લો, જેમાં પાક ઊભો છે તેવી સીમ સાડ કરીને બોલાવી રહી છે ભાઈ મહેનતની મોસમ આવી ગઈ છે। સૌ હળીમળીને ઉમંગ ઉલ્લાસથી મહેનત કરીએ જેથી આપણો મલક સમૃદ્ધ બને, આબાદ બને ભાઈ મહેનતની મોસમ આવી ગઈ છે। હે ખેડૂત ભાઈઓ, લીપી ગુપીને ખડા તૈયાર કરો, ત્યાં ખેતરમાં પાકેલું ઢગલે ઢગલા ધાન્ય લઈ આવો ભાઈ મહેનતની મોસમ આવી ગઈ છે। રરનારો કમાનારો મહેનત કરનારો માણસ છે પણ તેને આપનારો ભગવાન છે ભાઈ મહેનતની મોસમ આવી ગઈ છે એમ આ કાવ્યમાં કવિએ સીમ સોનાવરણી બને છે મેહુલાની મહેર પછીના સીમનું સુંદર વર્ણન કવિ કર્યું છે।